છીએ અને ધર્મમાં પણ છીએ. વ્યવહારમાં ન હોય એવા કેટલા છે, વ્યવહાર ન જાણતા હોય એવા કેટલા છે, વ્યવહાર ન આવડતો હોય એવા કેટલા છે. એવી જ રીતે ધર્મ કરીએ છીએ ખરા, પણ ધર્મનો અભ્યાસ કોને કર્યો છે? પાંચ પ્રતિકોણ કોને આવડે? બાળ વ્રતનું વર્ણન કોને આવડે? સાવક જીવના આચારોનું વર્ણન કોને આવડે? દેહવંદન કોને આવડે? ગુરુવંદન કોને આવડે? પછખાણ કોને આવડે? વસી તપ કરનારાઓમાંથી પૂછીએ પછખાણ કોને આવડે છે. રોજ ઉપવાસ તો કરવાનો હોય, એકાંતરે ઉપવાસના પછખાણ નહીં આવડનારા ઉભા થાવ જો. વસી તપ કરનારામાંથી ઉપવાસના પછખાણ ન આવડતા હોય એવા ઉભા થાવ જો. દેરાસરમાં દેવવંદન ચૈત્ય વંદન નહીં કરનારા ઉભા થાવ. ચૈત્ય વંદન આવડતું ન હોય એવા ઉભા થાવ. તો આપણે એક વાત એ છે કે જેમાં આપણને ગરજ હોય એમાં આપણે માસ્તરી મેળવીએ, હોશિયારી મેળવીએ. જેમાં ગરજ ન હોય એમાં આપણે કશું લક્ષ્ય નથી આપતા. ગુરુવંદન પણ મારા ધારણા મુજબ આમાંથી ચાર આની નહીં આવડતું હોય, આપણી વાત એટલી છે કે ધર્મ નો અભ્યાસ કોને નથી જોઈતો? જેને ધર્મ ન જોઈએ એને ધર્મ નો અભ્યાસ ન જોઈએ. જેને વ્યવહાર ન જોઈએ એને વ્યવહારમાં વ્યવહારનો અભ્યાસ ન જોઈએ. વ્યવહાર બધાને જોઈએ છે એટલે વ્યવહારનો અભ્યાસ બધા કરે. મૂર્ખો માણસ પણ નપાસ થાય તો પણ પરાણે પરાણે આપણી પણ ભણે. ભણા મા બાપ ભણાવે. મા બાપ એમ નથી કહેતા કે બુદ્ધિ નથી, હવે કંઈ નહીં નિશાળના પૈસા કોણ ખર્ચે કહે છે કોઈ મા બાપ? અને કોઈ મા બાપ એવું કહેતા હોય તો એના કાકા મામા આવીને કહે કે અમે આપીશું પૈસા છોકરાને ભણાવો. આપણી વાત એટલી છે કે ધર્મનો અભ્યાસ કોને કરવો છે? મોટામાંથી બે પ્રતિકોણ કોને શીખવા છે? જેને શીખવા હોય એને ક્યાંક તો મારા સાહેબાએ આવવું પડે, ક્યાંક પાઠશાળે જવું પડે, અને ક્યાંક ચોપડીમાં જોઈને ગોખવું પડે. ચોપડીમાં જોઈને ગોખવામાં અશુદ્ધિ આવે, ગુરુગમનું જ્ઞાન ન આવે, તો પછી કોઈને સંભળાવવું પડે, કોઈની ભાઈએ પાઠ લેવો પડે. આ બધું કરવા માટે પાઠશાળાની જરૂરિયાત આજે પણ છે. જૂના કાળમાં મા બાપે જ પાઠશાળા. આજે મા બાપ છોકરાઓને ધ્યાન આપતા નથી, મા બાપ પાસે છોકરાઓ ભણતા પણ નથી. મા બાપ ભાઈ છોકરાઓ બેસે શા માટે? બેસે વાતો કરવા, રમવા માટે. મા બાપ એને ભણાવવા બેસાડે તો કે હું માસ્તર ભાઈ ભણીશ, નિશાળે ભણીશ, બેન ભાઈ ભણીશ. એટલે મારે એમ કહેવું છે કે બધાએ સૂત્રો ભણવાના, અર્થ ભણવાના, સ્તવન સચાય ભણવાના, બધું ભણવા માટે પાઠશાળા કરવી જોઈએ. પાઠશાળામાં એક માસ્તરને કેટલા ભણાવી શકે? આખા દાડાનો માસ્તર આખા અમદાવાદમાં કેટલા છે? હું જે પાઠશાળામાં ભણતો એ પાઠશાળામાં માસ્તર આખો દાડો રાતે પણ ત્યાં સુઈ જવાનું, ત્યાં રહેવાનું, અને આખો દાડો માણસ બેસી રહે. જેને આવવું હોય આવે, જેને પાઠ લેવો હોય લે. આજે આવી પાછળ કેટલી છે અમદાવાદમાં નોંધ કરો. એટલે માસ્તરો રાખવા હોય એને આખો દાડો રાખના માસ્તરો રાખવા, કલાકના માસ્તરોમાં 10 વિદ્યાર્થીને ભણાવાય. કેટલા એક કલાકમાં કેટલા વિદ્યાર્થી ભણાવાય? એટલે માસ્તરો આખા દાડાના રાખવા જોઈએ. આખા દાડાના માસ્તરો જ્યારે ન હોય ત્યારે ચોપડી છે, તો ચોપડીના જેવો જેનાથી આપણે ભણી શકાય આ બધું આપણે ઉપયોગ કરવો જોઈએ. અને એના ઉપર ચેકિંગ જોઈએ. નિશાળમાં માસ્તર ન હોય અથવા ચેકિંગ ન હોય તો કેટલા છોકરાઓ આવે? કેટલા છોકરાઓ આવે? પાઠશાળામાં ચેકિંગ ન હોય તો કેટલા છોકરાઓ આવે? પાઠશાળામાં વધારે છોકરાઓને ભણાવવાનો ઉપાય શું? આ બધું જોઈને
પાઠશાળા જેટલી છે એમાં માસ્તરો એટલા મળતા નથી, એટલે માસ્તરોનું કામ પૂરું કરવા માટે માસ્તરો જે રીતે ભણાવે છે એ રીતે ભણેલા છોકરાઓ, નિશાળમાં ભણેલા છોકરાઓ, સારું વાંચી શકનારા મોટા ભાઈઓ અને છોકરાઓ એને ભણાવવા માટેની જે કોઈ સગવડો હોય એ સગવડો કરવી જોઈએ. એ સગવડોમાં મોટાઓએ લક્ષ આપવું જોઈએ. એ સગવડોમાં મોટાઓએ ભણવું જોઈએ અને છોકરાઓને ભણાવવા જોઈએ, એને માટે પ્રયત્ન કરવો જોઈએ. યશનો જય ઘોષ જગતમાં ગાજે દશે દિશામાં, જય ઘોષ જય ઘોષ જય ઘોષ સુરીજી અમારા, જય ઘોષ જય ઘોષ જય ઘોષ ગુરુજી અમારા.